नमस्ते विद्यार्थी मित्रों, छेल्ला लेक्चर में आपणे चेप्टर नंबर 7 याम भूमिति में घणा बधा हेतुलक्षी प्रश्नों विषे चर्चा करी थी, जेमा बे पार्ट में आपणे विडियो बनावेला हता। पहला पार्ट में अंतर सूत्र विषे माहिती लीधी थी अने तेना प्रश्नों आपणे सॉल्व करेला हता। पार्ट नंबर 2 में त्रिकोण विषे माहिती लीधी, त्रिकोणना प्रकारो कई रीते नक्की करवा, आलेख उपरथी त्रिकोणना प्रकार कई रीते नक्की करवा, त्रिकोणनी परिमिति कई रीते शोधवी, आ बधा प्रश्नों विषे चर्चा करी थी। आजना लेक्चर में एक खूब ज अगत्यना टॉपिक विषे आपणे चर्चा करवानी छे मित्रों, जेनुं नाम छे विभाजन सूत्र अने मध्यबिंदुना याम। आ बंने टॉपिक धोरण 10 नी बोर्ड नी परीक्षा माटे खूब ज महत्वना टॉपिक छे। स्टैंडर्ड मेथ्स होय के बेसिक मेथ्स होय, बंनेमां आ टॉपिक उपरथी अवारनवार प्रश्नों पूछाता रहे छे। तो आ टॉपिक ने खूब शांतिथी समझजो अने तमने कई प्रश्न होय, कई क्वेरी होय, तमारा कई डाउट्स होय तो पण तमे कमेंट सेक्शन में कमेंट करीने मोकली शको छो। पॉसिबल हशे तो तमने रिप्लाय पण हूँ तमने आपीश। पण आ टॉपिक खूब ज अगत्यनो छे, आने शांतिथी तमारी बुक में लखी लेजो अने आने अवारनवार रिपीट पण करजो। तो मित्रों, सौथी पहला आ टॉपिक विषे आपणे माहिती लेशुं अने त्यार बाद तेना आपणे प्रश्नो सॉल्व करशुं। तो शुरू करीए आजनो लेक्चर, विभाजन सूत्र। तो सौथी पहेला मित्रों, आ विभाजन सूत्र शुं छे, विभाजन सूत्रनो उपयोग शुं होय, तेना प्रश्न आपणने कई रीते पूछाय, तेनुं सूत्र शुं होय, तेना विषे आपणे थोड़ीक माहिती लईए। खास ध्यानथी आने समजजो। तो विभाजन सूत्र शुं छे ते समजवा माटे आपणे एक रेखाखंड दोरीए। चलो आ एक रेखाखंड लईए अने आ रेखाखंड ने आपणे नाम आपीए रेखाखंड ए अने बी, बराबर छे। हवे आ जे ए बिंदु छे तेना याम आपणे धारी लईए x1, y1 अने बी बिंदुना यामने आपणे कही दईए x2, y2। चलो क्लियर आटलू। हवे मानी लो कि आ रेखाखंड ए बी आना ऊपर एक बिंदु पी आवेलू छे। आ बिंदु ने अपने नाम आपीए पी अने पी ना याम अपने कही x, y। तो आ पी बिंदु क्या आवेलू छे? रेखाखंड ए बी ऊपर आवेलू छे। हवे मित्रों थोड़ूक विचारो, आ पी बिंदु जेवु आपणे आ रेखाखंड ए बी ऊपर मूक्यू तो आ पी बिंदुए रेखाखंड ए बी ना बे भाग कर दीधा। पी बिंदुए रेखाखंड ए बी ना बे भाग बनावी दीधा। पहेलो भाग कयो थी गयो? एपी। अने बीजो भाग थी गयो पीबी। एनो अर्थ कि आ पी बिंदुए रेखाखंड ए बी नुं विभाजन कर्युं। तो आ जे पी बिंदु छे आ पी बिंदु ने आपणे नाम आपशुं विभाजन बिंदु। बराबर छे? पी बिंदु ने विभाजन बिंदु एवं नाम शू काम आप्युं? तो के पी बिंदु जेवु आपणे आ रेखाखंड ऊपर मूक्युं तो तेणे आ रेखाखंड ने बे भागमां विभाजित कर दीधो। बराबर? तो एटले आपणे पी बिंदु ने विभाजन बिंदु एवं नाम आपीए छीए। अने आ पी बिंदु ना याम शोधवा माटे, विभाजन बिंदु ना याम शोधवा माटे जे सूत्रनो उपयोग थाय छे ते सूत्रने आपणे शुं नाम आपशुं? विभाजन सूत्र। तो तमने ख्याल आवी गयो हशे मित्रों कि विभाजन सूत्रनो उपयोग शुं छे? तो के एक एवं बिंदु के जे रेखाखंड ऊपर आवेलू छे अने ते रेखाखंड नु बे भाग अथवा तो एना करता वधारे भाग में विभाजन करे छे, तो आ विभाजन बिंदु ना याम शोधवा माटे आपणे कया सूत्रनो उपयोग करशुं? विभाजन सूत्रनो उपयोग करशुं। बराबर छे? चलो बीजी एक वस्तु कि आ पी बिंदुए रेखाखंड ए बी ना बे भाग बनाव्या। कया कया बे भाग? पहलो भाग छे एपी अने बीजो भाग छे पीबी। तो आ जे बे भाग में विभाजन करे छे आ बन्ने भाग नो जो आपणे भागाकार लईए एपी ना छेद में पीबी, पहलो भाग छे एपी बीजो भाग छे पीबी, आ बन्ने नो जो आपणे भागाकार लईए तो आने आपणे नाम आपशुं गुणोत्तर। અને આ ગુણોત્તરને આપણે દર્શાવશું m1/m2 અથવા તો આને તમે કહી શકો m1/m2। આવો એક આપણે ગુણોત્તર ધારી લઈએ છીએ અને ગુણોત્તર કયો થશે મિત્રો?
એપી એના છેદમાં પીબી, ખાસ ધ્યાન રાખજો. ઘણા બધા વિદ્યાર્થીઓને એવી તો ખબર હોય છે કે ગુણોત્તર એટલે એમ વન છે ને એમ ટુ, પણ આ ગુણોત્તર હકીકતમાં શું હોય છે એ ખ્યાલ નથી હોતો. તો ખાસ ધ્યાનથી સમજો, પહેલો ભાગ એપી અને બીજો ભાગ પીબી, આ બંનેનો ભાગાકાર એટલે કે ગુણોત્તર, અને આ ગુણોત્તરને આપણે એમ વન જેમ એમ ટુ એવું નામ આપીએ છીએ. તો આ પહેલો જે ભાગ છે એપી અને આપણે કહીએ એમ વન, અને જે બીજો ભાગ છે પીબી અને આપણે કહેશું એમ ટુ. ક્લિયર? ચાલો, તો હવે આ વિભાજન સૂત્ર કઈ રીતે બને, વિભાજન સૂત્રને યાદ કઈ રીતે રાખવું તેના વિશે થોડી માહિતી લઈએ. વિભાજન સૂત્રનો ઉપયોગ તો તમને સમજાઈ ગયો મિત્રો. વિભાજન સૂત્રનો ઉપયોગ શું છે? પી બિંદુ કે જે રેખાખંડ એબી ઉપર આવેલું છે તેના યામ શોધવા માટે વિભાજન સૂત્રનો ઉપયોગ થાય છે. હવે આ પી બિંદુના યામ એટલે કે વિભાજન સૂત્ર આપણે અહીંયા સમજીએ. બિંદુ પી ના યામ શોધવા માટે જે સૂત્રનો ઉપયોગ થાય તે વિભાજન સૂત્ર. હવે વિભાજન સૂત્ર લખવું કઈ રીતે, તેને યાદ કઈ રીતે રાખવું, તેના માટે એક મેથડ સમજીએ મિત્રો. તો એના માટે સૌથી પહેલા આપણે એવું યાદ રાખવાનું છે કે તમને જે પહેલું બિંદુ આપેલું છે એ, તેના યામ આપણે લઈ લેશું એક્સ વન કોમા વાય વન. બીજું બિંદુ બી, એના યામ આપણે લઈ લેશું એક્સ ટુ કોમા વાય ટુ. અને ગુણોત્તર આપણો કયો છે? એમ વન જેમ એમ ટુ. હવે આ સૂત્રને સરળતાથી યાદ રાખવું હોય મિત્રો તો એના માટે પણ એક શોર્ટકટ મેથડ છે. સૌથી પહેલા આપણું ગુણોત્તર અહીંયા જે એમ વન છે, આ ગુણોત્તરનો ક્રોસ ગુણાકાર કરાવી દઈએ આની સાથે. તો એમ વન નો ગુણાકાર સૌથી પહેલા આના એક્સિયમ સાથે એટલે કે એક્સ ટુ સાથે કરાવી દઈએ. એમ વન એક્સ ટુ, તો પહેલા લખી નાખીએ એમ વન એક્સ ટુ પ્લસ આ બીજો ગુણોત્તર એમ ટુ, આનો ક્રોસ ગુણાકાર એક્સિયમ સાથે કરાવી દો તો એમ ટુ એક્સ વન. એમ વન એક્સ ટુ પ્લસ એમ ટુ એક્સ વન, અને છેદમાં આ ગુણોત્તરનો સરવાળો કરાવી દઈએ તો એમ વન પ્લસ એમ ટુ. આ થઈ ગયો આપણા પી બિંદુનો એક્સિયમ. ખૂબ જ સિમ્પલ સૂત્ર છે, એમ વન એક્સ ટુ પ્લસ એમ ટુ એક્સ વન, અને છેદમાં આવશે એમ વન પ્લસ એમ ટુ. હવે આ જ રીતે જે પ્રમાણે અહીંયા ક્રોસ ગુણાકાર એક્સએમ સાથે કરાવ્યો તે જ પ્રમાણે ક્રોસ ગુણાકાર વાયએમ સાથે કરાવી દઈએ. તો એમ વન નો ક્રોસ ગુણાકાર વાય ટુ સાથે, તો એમ વન વાય ટુ પ્લસ એમ ટુ વાય વન, અને છેદમાં આવશે વળી પાછો બંનેનો સરવાળો એમ વન પ્લસ એમ ટુ. તો આ આપણું વિભાજન સૂત્ર થઈ ગયું. ક્લિયર? ચાલો ફરી એક વખત સમજીએ મિત્રો. એક રેખાખંડ તો એ બી, એક પી બિંદુ આપણે એવું લીધું કે જે રેખાખંડ એ બી ઉપર આવેલું છે. તો પી બિંદુ એ રેખાખંડ એ બી ના બે ભાગ કરશે એટલે કે રેખાખંડ એ બી નું વિભાજન કરશે, એટલા માટે પી બિંદુને આપણે નામ આપ્યું વિભાજન બિંદુ. અને આ વિભાજન બિંદુના યામ મેળવવા માટેના સૂત્રને આપણે કહીએ છીએ વિભાજન સૂત્ર. આ વિભાજન સૂત્ર તમારે યાદ રાખવું પડશે મિત્રો. વિભાજન સૂત્ર યાદ રાખવા માટેની શોર્ટકટ મેથડ પણ મેં તમને આપી. ડાયરેક્ટ અહીંયા ક્રોસ ગુણાકાર કરાવો, એમ વન એક્સ ટુ પ્લસ એમ ટુ એક્સ વન, છેદમાં એમ વન પ્લસ એમ ટુ, એમ વન વાય ટુ પ્લસ એમ ટુ વાય વન, છેદમાં એમ વન પ્લસ એમ ટુ. બને ત્યાં સુધી આ સૂત્રને મોઢે યાદ રાખવાની ટ્રાય કરજો, કારણ કે જ્યારે આપણે હેતુલક્ષી પ્રશ્નો સોલ્વ કરતા હોઈએ તો આપણી પાસે એટલો બધો સમય નથી હોતો કે આપણે આ આકૃતિ ડ્રો કરી શકીએ અને સૂત્ર આપણે બનાવી શકીએ. તો એના માટે તમારે સૂત્ર યાદ રાખવું જોઈએ, બરાબર છે? ચાલો હવે જોઈએ બીજો ટોપિક જેનું નામ છે મધ્ય બિંદુના યામ. આ ટોપિક પણ ખૂબ જ સહેલો છે મિત્રો, અને અવારનવાર આના પ્રશ્નો બોર્ડની પરીક્ષામાં આવે છે. હવે આ મધ્ય બિંદુના યામ એ કોઈ અલગ ટોપિક નથી, તે વિભાજન સૂત્રનો જ એક ભાગ છે. આપણે વિભાજન સૂત્રમાં જે વસ્તુ જોઈ તે જ વસ્તુ આના માટે રિપીટ કરવાની છે. ખાલી ફરક ક્યાં છે? માની લો કે કઈ રેખાખંડ છે એ બી, એ બિંદુના યામ આપણે લેશું એક્સ વન કોમા વાય વન, અને બી બિંદુના યામ લઈએ એક્સ ટુ કોમા વાય ટુ. હવે અહીંયા આપણે શું કર્યું હતું? એક પી બિંદુ હતું જે રેખાખંડ એ બી ઉપર કોઈ પણ જગ્યાએ આવેલું હતું. એનો અર્થ કે આ જે બે ભાગ થતા હતા એપી અને પીબી,
આ બંને ભાગની લંબાઈ સમાન નહીં હોય, બરાબર છે? જે બે ભાગ બનતા હતા એપી અને પીબી, આ બંનેની લંબાઈ અલગ અલગ હશે. વિભાજન સૂત્રની અંદર આ ગુણોત્તર આપણને આપેલો હતો, એનો અર્થ કે આ બંને ભાગની લંબાઈ અલગ અલગ હશે. હવે મધ્ય બિંદુના યામ માટે શું કરશું? તો કે એક બિંદુ પી એવું છે કે જે રેખાખંડ એબી ઉપર આવેલું છે, પણ અહીંયા જે પી બિંદુ છે એ રેખાખંડ એબી ની એક્ઝેક્ટ વચ્ચે આવેલું બિંદુ હશે. મિત્રો, આ પી બિંદુ જે એક્સ કોમા વાય આપણે યામ કહીએ છીએ, તો આ રેખાખંડ એબી ની એક્ઝેક્ટ વચ્ચે આવેલું બિંદુ છે. એનો અર્થ એવો થશે કે એપી અને પીબી બંનેની લંબાઈ અહીંયા સમાન થશે. ખાસ ધ્યાન રાખજો, મધ્ય બિંદુના યામ એટલે કે એપી અને પીબી બંનેની લંબાઈ કેવી હશે? સમાન હશે. અને આ બંનેની લંબાઈ સમાન હશે તો આપણે આનો ભાગાકાર કરાવીએ એપી ના છેદમાં પીબી, તો બંનેની લંબાઈ સમાન છે તો ભાગાકાર કેટલો થઈ જશે? એક થઈ જશે. અને આ ભાગાકારને જ આપણે ગુણોત્તર એવું નામ આપીએ છીએ. તો મધ્ય બિંદુના યામ માટે આપણો ગુણોત્તર કેટલો થઈ જશે? મિત્રો, 1:1, એટલે કે ગુણોત્તર એક જ હશે, કારણ કે આ બંને લંબાઈ કેવી થાય છે? સમાન થાય છે. તો મધ્ય બિંદુના યામનું સૂત્ર મેળવવા માટે જે આપણી પાસે વિભાજન સૂત્ર હતું, એમાં જે ગુણોત્તર આપણે લેતા હતા m1 અને m2, એની કિંમત ફક્ત કેટલી કરી દેવાની છે? એક કરી નાખવાની છે. અને આની કિંમત એક કરીએ અને જે સૂત્ર મળશે તે આપણું મધ્ય બિંદુના યામ માટેનું સૂત્ર થશે. તો મધ્ય બિંદુના યામ માટેનું સૂત્ર થશે p ના યામ બરાબર, અહીંયા m1 ની જગ્યાએ 1 મૂકી દઈએ તો 1 × x2, એટલે x2 પ્લસ m2 ની જગ્યાએ 1 કરી દો તો x1 છેદમાં m1 પ્લસ m2, m1 પણ 1, m2 પણ 1, તો 1 + 1 એટલે થશે 2. સેમ વસ્તુ અહીંયા કરીએ, m1 અને m2 ની કિંમત 1 મૂકી દઈએ તો અહીંયા આપણને મળશે y2 પ્લસ y1 છેદમાં 1 + 1 2. તો આ થઈ ગયું આપણું મધ્ય બિંદુના યામ મેળવવા માટેનું સૂત્ર. ખૂબ જ સિમ્પલ છે મિત્રો, મધ્ય બિંદુના યામ અને વિભાજન સૂત્ર અલગ અલગ વસ્તુ નથી. વિભાજન સૂત્રમાં જે ગુણોત્તર આપણને મળે છે તે ગુણોત્તરની કિંમત આપણે +1 મૂકી દઈએ અને જે સૂત્ર મળે તેને શું કહેશું? મધ્ય બિંદુના યામ. હવે આ મધ્ય બિંદુના યામનું સૂત્ર તમારે આ રીતે યાદ નથી રાખવાનું મિત્રો, તમારે કઈ રીતે આને યાદ રાખવાનું છે? માની લો કે તમને જે બે બિંદુ આપેલા છે A અને B, A ના યામને આપણે કહેશું x1 y1, B ના યામને કહેશું x2 y2. મધ્ય બિંદુના યામ મેળવવા માટે આ બંને બિંદુના x યામનો સરવાળો કરશું અને એના અડધા કરી નાખશું. અડધા એટલે ભાગાકાર બે સાથે કરશું, બંનેનો સરવાળો અને એની અડધી કિંમત. સેમ વસ્તુ y યામનો સરવાળો કરો અને એના અડધા કરો, અડધા એટલે કે છેદમાં 2. તો x યામનો સરવાળો છેદમાં 2 કોમા y યામનો સરવાળો છેદમાં 2. આ સૂત્રને આપણે આ રીતે યાદ રાખશું, બરાબર છે? આ બંને સૂત્ર અગત્યના છે, અવારનવાર બોર્ડની પરીક્ષામાં આના ઉપરથી પ્રશ્નો પૂછાતા આવ્યા છે. તો આ બંને સૂત્ર વ્યવસ્થિત તમારી બુકમાં લખી લ્યો અને આને યાદ પણ કરી લ્યો. અને હવે આના ઉપરથી આપણે આના પ્રશ્ન વિશે ચર્ચા કરશું. હવે જોઈએ વિભાજન સૂત્ર અને મધ્ય બિંદુના યામ ઉપરથી પ્રશ્નો. સૌથી પહેલો પ્રશ્ન જોઈએ, બે બિંદુ આપેલા છે A અને B, એનું 1:1 ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ ખાલી જગ્યા છે. વિભાજન કરતા બિંદુના યામ, વિભાજન કરતા બિંદુના યામ એટલે વિભાજન સૂત્રનો ઉપયોગ કરશું. ઘણા બધા વિદ્યાર્થીઓ આ દાખલો વિભાજન સૂત્રના ઉપયોગથી ગણે છે, પરંતુ મિત્રો ખાસ ધ્યાન રાખજો, અહીંયા તમને ગુણોત્તર આપેલો છે 1:1, તો વિભાજન સૂત્ર વાપરવાની જરૂરિયાત નથી. હમણાં આપણે સમજ્યા કે 1:1 ગુણોત્તર એટલે શું થયું? મધ્ય બિંદુના યામ થયા. તો તમારે આ બે બિંદુના મધ્ય બિંદુના યામ શોધવાના છે. વિભાજન સૂત્ર વાપરીને ટાઈમ બગાડવાની કોઈ જરૂરિયાત નથી. ડાયરેક્ટ મધ્ય બિંદુના યામનું સૂત્ર મૂકો અને સીધો તમારો જવાબ મળશે. હવે મધ્ય બિંદુના યામ માટે પણ આપણે એક શોર્ટકટ મેથડ જોઈતી મિત્રો, એક્સ યામનો સરવાળો અને એના અડધા કરી દેવાના છે, તે જ રીતે વાય યામનો સરવાળો અને એના અડધા કરવાના છે. ચાલો, તો અહીંયા શું કરશું? ડાયરેક્ટ અહીંયા એક્સ યામ છે 2, આનો એક્સ યામ છે -2, આ બેયનો સરવાળો કરીએ તો 2 - 2 એટલે 0, 0 ના અડધા 0,
તો આનો એક્સિયમ થશે 0. હવે YM માં પણ એવું 1 - 1 તો 1 - 1 એટલે 0, 0 ના અડધા 0, તો આપણો ફાઇનલ આન્સર હશે 0.0. કાંઈ કરવાની જરૂરિયાત નથી મિત્રો, માત્ર 5 કે 10 સેકન્ડમાં આવા પ્રશ્નો આરામથી તમે સોલ્વ કરી શકો છો. ખાસ ધ્યાન રાખવાનું, કોઈ પણ જગ્યાએ 1:1 ગુણોત્તર આપેલું છે તો 1:1 ગુણોત્તર એટલે મધ્ય બિંદુના યામ થશે. ક્લિયર? ચાલો આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે અને જે વિદ્યાર્થીઓએ સ્ટાન્ડર્ડ મેથ્સ રાખેલું છે તેવા વિદ્યાર્થીઓએ આ પ્રકારના સવાલની અવારનવાર પ્રેક્ટિસ કરવી જોઈએ. ચાલો, ઉગમ બિંદુ કેન્દ્ર હોય તેવા વર્તુળના વ્યાસનું એક અંત્ય બિંદુ 3, -2 આપેલું છે તો બીજા અંત્ય બિંદુના યામ આપણે મેળવવાના છે. સારો પ્રશ્ન છે, પણ આને પણ આપણે શોર્ટકટ મેથડથી સોલ્વ કરીશું. હવે આમાં શું કીધું છે મિત્ર, એક વર્તુળ આપેલું છે અને વર્તુળનું કેન્દ્ર તમને ઉગમ બિંદુ આપેલું છે એટલે કે 0.0, અને એવો એક વ્યાસ, તો અહીંથી વ્યાસ દોરી નાખીએ. આ એક વ્યાસ છે અને નામ આપી દઈએ એ અને બી. ઓ છે તે વર્તુળનું કેન્દ્ર. હવે એક અંત્ય બિંદુના યામ તમને આપેલા છે 3, -2, તો આ બિંદુને આપણે લઈ લઈએ 3, -2, તો બીજા અંત્ય બિંદુના યામ મેળવવાના છે. હવે મિત્રો, આપણને ખબર જ છે કે વર્તુળનું જે કેન્દ્ર છે એ એક્ઝેક્ટ વર્તુળમાં વચ્ચે આવેલું છે અને આ જે કાંઈ વ્યાસ આપણે દોરેલો છે તેનું મધ્ય બિંદુ થાય. કેન્દ્ર હંમેશા વ્યાસનું મધ્ય બિંદુ થાય. તો અહીંયા મધ્ય બિંદુના યામનું સૂત્ર વાપરીને તમે આ દાખલો સોલ્વ કરી શકો છો, પરંતુ આવું કાંઈ કરવાની જરૂર નથી. હેતુલક્ષી પ્રશ્નમાં આ દાખલો છે તો આને આપણે શોર્ટકટ મેથડથી સોલ્વ કરશું. તો સમજો આની શોર્ટકટ મેથડ. આપણને ખબર છે મિત્રો, આ જે ઓ છે કેન્દ્ર તે એક્ઝેક્ટ વચ્ચે આવેલું છે, તો અહીંયા સૌથી પહેલા અલ્પવિરામની ડાબી બાજુનો યામ એટલે કે એક્સિયામ આપણે ઉપાડીએ. એક્સિયામ કેટલો આપેલો છે? 3, અને અહીંયા એક્સિયામ કેટલો છે? 0. એક્સિયામ 3 માંથી 0 કરવો હોય તો 3 માંથી 0 કરવા માટે 3 ને બાદ કરવા પડશે. 3 માંથી 3 બાદ કરીએ તો 0 થાય, બરાબર છે? હવે અહીંયા 0 છે તો 0 માંથી 3 બાદ કરીએ તો અહીંયા પહોંચશું. 0 માંથી 3 બાદ કરીએ તો શું આવશે? -3. અહીંયા જેમ 3 બાદ કર્યા અને 0 મળ્યો તો 0 માંથી 3 બાદ કરીએ તો -3 મળે. સિમ્પલ. તે જ રીતે YM જોયું, -2 છે અને અહીંયા YM 0 છે. -2 માંથી 0 કરવું હોય તો 2 ઉમેરવા પડે, તો અહીંયા 2 ઉમેર્યા ત્યારે 0 થયું, તો 0 ની અંદર 2 ઉમેરી દે તો 2. આ ડાયરેક્ટ આપણો આન્સર આવી ગયો બીજા અંત્ય બિંદુના યામ -3.2, તો એટલે આપણો આન્સર થશે ઓપ્શન નંબર એ. ક્લિયર? ખૂબ જ સિમ્પલ પ્રશ્ન છે મિત્રો, અવારનવાર આની પ્રેક્ટિસ કરજો, તમારી બુકમાં આને લખતા પણ જજો. ચાલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 20. 2 બિંદુઓ આપેલા છે એ અને બી, અને તેનું 2:3 ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ ખાલી જગ્યા થાય. જુલાઈ 2014ની બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે અને આવા પ્રશ્નો અવારનવાર રિપીટ થતા આવે છે. તો શું કરશું મિત્રો, આની અંદર આપણને ગુણોત્તર આપી દીધો છે, 2 બિંદુ આપી દીધેલા છે અને વિભાજન બિંદુના યામ મેળવવાનું કીધું છે, તો ડાયરેક્ટ સૂત્ર લખશું વિભાજન બિંદુનું અને એમાં કિંમત મૂકીને સાદુરૂપ આપશું. ચલો યાદ કરો તો ફટાફટ, વિભાજન સૂત્ર શું હતું આપણું? વિભાજન સૂત્ર હતું m1x2 + m2x1 / m1 + m2, તે જ રીતે m1y2 + m2y1 / m1 + m2. ચાલો આ સૂત્રની અંદર કિંમત મૂકીને સાદુરૂપ આપો એટલે જવાબ મળશે. તો ગુણોત્તર આપણને આપેલો છે 2:3, એનો અર્થ કે m1 ની જગ્યાએ 2 અને m2 ની જગ્યાએ 3. જે પહેલું બિંદુ આપેલું છે એ આના યામને x1y1 કહી દઉં, બીજા બિંદુના યામને x2y2 કહી દઉં અને આ કિંમત અહીંયા મૂકીએ. તો m1 ની કિંમત છે 2, x2 એટલે 3, પ્લસ m2 એટલે બીજો ગુણોત્તર 3, x1 ની કિંમત છે -2, છેદમાં બંનેનો સરવાળો એટલે કે 2 વત્તા 3 ગુણોત્તરનો સરવાળો. એ જ રીતે m1y2
एम वन ની કિંમત છે 2, y2 ની કિંમત છે -6, प्लस m2, m2 ની કિંમત છે 3, y1 ની કિંમત આપેલી છે -1, અને છેદમાં જે ગુણોત્તર છે તેનો સરવાળો. ચાલો સાદુરૂપ આપીએ તો 3 ગુણ્યા 2 6, 6 માઇનસ 6 આ તો ડાયરેક્ટ 0 થઈ જાય છે. સેમ વસ્તુ અહીંયા 6 ગુણ્યા 2 માઇનસ 12, 3 માઇનસ 1 એટલે માઇનસ 3 ના છેદમાં 5, તો 0, માઇનસ 15 ના છેદમાં 5, માઇનસ 15 ના છેદમાં 5 એટલે માઇનસ 3, તો આપણો ફાઇનલ આન્સર હશે ઓપ્શન નંબર ડી. બરાબર છે, ખાલી ફક્ત સૂત્ર જ મોટું છે મિત્રો, દાખલો ખૂબ જ સિમ્પલ છે. આ સૂત્ર એક વખત યાદ કરી લ્યો એટલે કામ પૂરું. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 21, ખૂબ જ અગત્યનો પ્રશ્ન અને અવારનવાર બોર્ડની પરીક્ષામાં પૂછાતો આવેલો પ્રશ્ન. બે બિંદુને જોડતા રેખાખંડનું વાય અક્ષ ખાલી જગ્યા ગુણોત્તરમાં વિભાજન કરે છે. જુલાઈ 2019ની પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન અને ખૂબ જ અગત્યનો પ્રશ્ન મિત્રો. અહીંયા શું કીધેલું છે, બે બિંદુના યામ તમને આપી દીધેલા છે. તો પહેલા બિંદુના યામને આપણે એક્સ વન વાય વન નામ આપી દઈશું, બીજા બિંદુના યામને આપણે એક્સ ટુ વાય ટુ એવું નામ આપી દઈશું. હવે શું કીધેલું છે કે આનું વિભાજન કરતું બિંદુ કયું છે, વાય અક્ષ. વાય અક્ષ છે તે આ રેખાખંડનું વિભાજન કરે છે, એનો અર્થ કે અહીંયા વિભાજન બિંદુ તમને આપી દીધેલું છે અને આપણે શું મેળવવાનું છે, ગુણોત્તર મેળવવાનું છે. અગાઉના પ્રશ્નમાં ગુણોત્તર આપી દીધેલો હતો અને વિભાજન બિંદુ આપણે મેળવવાનું હતું. અહીંયા તેનું ઊંધું આપેલું છે, વિભાજન બિંદુ તમને આપી દીધેલું છે અને ગુણોત્તર આપણને મેળવવાનું કીધું છે. હવે વિભાજન બિંદુ કયું આપ્યું મિત્રો, વિચારો તો. વિભાજન બિંદુ આપેલું છે વાય અક્ષ, અને આપણે પહેલા જ લેક્ચરમાં ભણી ગયા છે કે વાય અક્ષ ઉપરનું જે બિંદુ આવેલું હોય તેનો એક્સ યામ હંમેશા 0 હોય. આ માહિતી તમને ખબર હોવી જોઈએ મિત્રો. તો અહીં વિભાજન બિંદુ વાય અક્ષ છે અને વિભાજન બિંદુનો એક્સ યામ કયો હશે, 0 હશે. તો આ પ્રકારના પ્રશ્નમાં ખાસ ધ્યાન રાખજો, આખું વિભાજન સૂત્ર વાપરવાની જરૂરિયાત નથી. અહીંયા એક્સ યામ 0 છે તો માત્ર ને માત્ર વિભાજન સૂત્રમાં આપણે એક્સ યામની કિંમત મેળવશું અને એની કિંમત આપણે કઈ લઈ લેશું, 0 લઈ લેશું. બરાબર છે, તો વિભાજન સૂત્રમાંથી માત્ર એક્સ યામ, પહેલો યામ, તો એક્સ યામ શું હતો, એમ વન એક્સ ટુ પ્લસ એમ ટુ એક્સ વન છેદમાં એમ વન પ્લસ એમ ટુ, અને આની કિંમત આપણને આપી દીધી છે 0, કારણ કે બિંદુ કયું આપેલું છે, વાય અક્ષ, અને વાય અક્ષ ઉપરના બિંદુના એક્સ યામ 0 હોય તો આપણે એક્સ યામની કિંમત લઈ લીધી 0. હવે આની અંદર આપણે કિંમત મૂકીને આનું સાદુરૂપ આપીએ એટલે આપણને જવાબ મળી જશે. આખું સૂત્ર વાપરીને સમય બરબાદ કરવાની જરૂરિયાત નથી, માત્ર એક્સ યામને સરખાવો. હવે તે જ રીતે જો અહીંયા એક્સ અક્ષ આપેલું હોત તો એક્સ અક્ષ આપેલું હોત તો તેનો વાય યામ 0 હોત તો આપણે વાય યામની વેલ્યુ 0 કરે. બરાબર છે, ચાલો તો આમાં કિંમતો મૂકીએ. એમ વન અને એમ ટુ ગુણોત્તર તો આપણે મેળવવાનો છે, એક્સ ટુ ની કિંમત આપણને આપી છે 1, તો એમ વન એક્સ ટુ ની જગ્યાએ 1 પ્લસ એમ ટુ આ ગુણોત્તર મેળવવાનો છે. એક્સ વન, એક્સ વન ની કિંમત આપેલી છે -3 છેદમાં એમ વન પ્લસ એમ ટુ આની કિંમત 0. ચાલો સાદુરૂપ આપીએ મિત્રો, એમ વન ગુણ્યા 1 એટલે એમ વન, અને અહીંયા થઈ જશે -3 એમ ટુ, છેદનું જે પદ છે એમ વન પ્લસ એમ ટુ આનો ક્રોસ ગુણાકાર 0 સાથે કરાવીએ તો 0 થઈ જશે, અને આનું સાદુરૂપ આપીએ તો એમ વન બરાબર 3 એમ ટુ લખી શકાય. અને આપણો ગુણોત્તર શું હોય મિત્રો, યાદ કરો તો ગુણોત્તર હોય એમ વન ના છેદમાં એમ ટુ, તો એમ ટુ ને છેદમાં લાવીએ તો એમ વન ના છેદમાં એમ ટુ બરાબર 3, અને છેદમાં કાંઈ નથી તો 1 લખીએ, તો આપણો ગુણોત્તર થશે 3:1 અથવા તો 3:1. તો આના માટે ફાઇનલ આન્સર થશે ઓપ્શન નંબર ડી. ખૂબ જ સિમ્પલ પ્રશ્ન છે પણ અવારનવાર આની પ્રેક્ટિસ કરવી પડશે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. બે બિંદુના યામ આપેલા છે અને એને જોડતા રેખાખંડના મધ્ય બિંદુના યામ ખાલી જગ્યા છે.
2008 બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન ખૂબ જ સિમ્પલ મિત્રો મધ્ય બિંદુના આયામ કોઈ સૂત્ર લખવાની જરૂર નથી કાઈ ગણતરી કરવાની જરૂર નથી મેં તમને હમણાં શોર્ટકટ મેથડ આપી કે એક્સયમનો સરવાળો અને એના અડધા કરી નાખો તે જ રીતે વાયયમનો સરવાળો અને તેના પણ અડધા કરી નાખો ચાલો તો અહીંયા જોઈએ એક્સયમ છે 8 અહીંયા એક્સયમ છે 4 બંનેનો સરવાળો કરો 8 અને 4 12 12 ના અડધા 6 तो एक्सियम छ हो ऑप्शन चेक करो एक ऑप्शन है सीधो आंसर मिली गयो कहीं बीजू करवानी जरूरियात नहीं मित्रों तेज रीते जो वाईएम नो सरवाळो करीने चेक कर लो 10 + 8 18 18 ना अर्धा 9 तो आपणो आंसर 9 ज आपेलो छे आपणने खूब ज सीम्पल प्रश्न छे चलो नेक्स्ट क्वेश्चन सेम एवो ज क्वेश्चन छे 2013 मां पूछाई गयेलो जोई शको छो ने मित्रों अवारनवार आवा प्रश्न पूछाता आव्या छे चलो बे बिंदु ने जोड़ता रेखाखंड ना मध्य बिंदु ना यहाँ तो एक्सियम नो सरवाळो 3 ने 1 = 4 4 ना अर्धा 2 पण एक्सियम 2 होय तेवा 2 ऑप्शन छे એટલે એ ડાયરેક્ટ આન્સર આપણને નહીં મળી શકે બરાબર છે ચાલો વાયએમ નો સરવાળો કરો -2 + -4 તો -2 -4 એટલે -6 અને -6 ના અડધા થશે -3 તો આપણો ફાઇનલ આન્સર હશે 2, -3 એટલે કે ઓપ્શન નંબર બી बराबर बधा प्रश्नों व्यवस्थित रीते तमारी बुक में लखी लेजो मित्रों अवारनवार आनी प्रेक्टिस करजो अने बने त्यां सुधी दरेक मेथड ना क्वेश्चन आपणे आमां समावानी ट्राई करेली छे अने अहींया आपणे याम भूमितिनुं चेप्टर पूरुं करीए छीए मने आशा छे के तमने बधा वीडियो गम्या हशे प्रश्न पण खूब ज अगत्यना छे अने मने एटली पण विश्वास छे કે આની બહાર કોઈ પ્રશ્ન જવાની શક્યતા છે નહીં બોર્ડની પરીક્ષામાં તમામ પ્રશ્નો આમાંથી જ આવશે બરાબર અને હવે પછીનું નેક્સ્ટ ચેપ્ટર આપણે ચાલુ કરવાનું છે સંભાવના તો મિત્રો તમારા કોઈ ક્વેશ્ચન હોય કંઈ ક્વેરી હોય કંઈ તમારા સજેશન હોય તો અમને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો થેન્ક યુ